हेलो विद्यार्थी मित्रों, नवनिर्माण विद्यालयना ऑनलाइन क्लासेस में तमारा बधाનું स्वागत है। तो જોઈએ આપણે અહીંયા નવું ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 14 અવયવીકરણ। તો અવયવીકરણ આના નામ ઉપરથી જ આપણને એવી ખબર પડે કે આ ચેપ્ટરની અંદર આપણે અવયવ પાડવાના થશે। આપણે ખાલી આંકડાકીય અવયવ પાડતા આગળના ધોરણમાં શીખી ગયા। દાખલા તરીકે 6 હોય તો તમે એના અવિભાજ્ય અવયવ શું પાડી શકો? તો કે 6 ના અવયવ 3 અને 2 થશે। 3 દુ 6 એ 3 અને 2 એના અવિભાજ્ય અવયવ થશે કે જેના હવે આગળ ભાગ પાડી શકાતા નથી। બીજું ઉદાહરણ લઈએ આપણે 12। તો તમને કોક એમ કહે કે 12 ના અવયવ પાડો, તો તમે 12 ના અવયવ કઈ રીતે પાડી શકો? તો કે એક અવયવ આવશે 12 એકા 12, બીજું અવયવ આવશે 6 દુ 12, ત્રીજું અવયવ આવશે 3 ચોકા 12। બસ તમે 12 ના આટલા જ અવયવ પાડી શકો। હવે આની અંદરથી અવિભાજ્ય અવયવની વાત કરવામાં આવે કે 12 ના અવિભાજ્ય અવયવ લખો, તો તમે જોઈ શકો કે તમે એવું કરેલું છે કે 6 દુ 12, પણ 6 ના પણ હજી અવયવ પાડી શકાય। અહીં તો 6 ના અવયવ શું પડશે? તો કે 3 દુ ને 6। તો અહીં તમે હવે અવિભાજ્ય અવયવ ગણો એટલે 3 અવયવ તમને 12 ના મળશે। એક આવશે 3, એક આવશે 2 અને એક આવશે બીજા 2, એટલે કે 3 દુ 6 અને 6 દુ 12। તો તમે આવી રીતે અવિભાજ્ય અવયવ પાડી શકો છો। અવિભાજ્ય અવયવનો અર્થ એવો થાય કે હવે પછી જે તમને નવો આંકડો મળે એના ફરીથી અવયવ પડવા જોઈએ નહીં। અહીં 3 અને 2 અને બીજા 2, હવે એના ફરીથી અવયવ પડી શકશે નહીં। તમને કોક એમ કહે કે ભાઈ 3 ના અવયવ પાડો, તો 3 ના અવયવ હવે પડી શકશે નહીં। તો કોઈ આવા અવયવ હોય કે જેનું સાદું રૂપ પછી આપી શકાતું નથી તો એને અવિભાજ્ય અવયવ કહેવામાં આવતા હોય છે। આપણે આ ચેપ્ટરની અંદર x વાળા પદ હોય એના અવયવ પાડવાના છે। તો થોડીક બેઝિક માહિતી મેળવી લઈએ કે અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડી શકાય। તો અહીં થોડીક બેઝિક માહિતી લખેલી છે, આપણે જોઈએ કે અવયવીકરણ એટલે પદાવલીને તેના ગુણાકારના સ્વરૂપમાં લખવી। આપણે આ પણ આગળ શીખી ગયા કે કોઈ પદાવલી હોય એને ગુણાકારના સ્વરૂપમાં લખી એટલે એને અવયવ પાડ્યા કહેવાય। દાખલા તરીકે હું તમને એમ કહું કે 2x, તો 2x ના અવયવ શું થશે? તો કે એને ગુણાકાર સ્વરૂપમાં લખવાની, એટલે કે 2 ગુણ્યા x એટલે 2x કહીશું આપણે। એના પછી એક બીજું ઉદાહરણ તમને દઉં તો કે 3x લખેલા હોય તો એમ કહી કે એના અવયવ પાડવો હોય તો શું આવશે? તો કે 3 ગુણ્યા x। હજી એક ઉદાહરણ લઈએ આપણે, 6x લખેલા હોય તો એના અવયવ પાડવા એટલે શું આવશે? તો કે પેલા 6 ના અવયવ પાડો એટલે કે 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2 એટલે 6 અને એને ગુણ્યા x એટલે x એમનેમ। તો 6x ના અવયવ આવશે 3 ગુણ્યા 2 ગુણ્યા x। તો આવી રીતે તમે કોઈ પણ પદાવલી આપેલી હોય એને ગુણાકાર સ્વરૂપે અવિભાજ્ય અવયવમાં લખો એટલે તમે એનું અવયવીકરણ કર્યું કહેવાય। ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે મળતા અવયવ સંખ્યા સ્વરૂપમાં, બેઝિક સ્વરૂપમાં કે બેઝિક પદાવલીના સ્વરૂપમાં હોઈ શકે છે। આપણે હમણાં જ ઉદાહરણ જોયા કે કોઈ પણ સંખ્યાના જુદા જુદા અવયવ પાડી શકાય છે। કોઈ x વાળી સંખ્યા હોય તો એના અવયવ ચલની અંદર મળી શકે છે, કોઈ આંકડાકીય સંખ્યા હોય તો એના અવયવ આંકડાની અંદર મળી શકે છે, અને આવી મિક્સ સંખ્યા હોય કે જેની અંદર ચલે આવતા હોય અને આંકડા પણ આવતા હોય તો એના અવયવ આવા મિક્સ સંખ્યામાં મળી શકે છે। હમણાં આપણે ઉદાહરણ જોયું 6x, તો એની અંદર અવયવ આવશે 2 ગુણ્યા 3 ગુણ્યા x કે જેની અંદર ચલ પણ છે અને આંકડાઓ પણ છે। જોઈએ આપણે નેક્સ્ટ પોઈન્ટ, દરેક બેઝિક પદનો અવયવ 1 છે, તેથી તેની જરૂર હોય તો જ તેને લખવામાં આવે છે। આ પણ આપણે શીખી ગયા કે ભાઈ કોઈ પણ સંખ્યાનો અવયવ 1 તો હોય જ છે। કોઈ પણ સંખ્યાની તમે વાત કરો કે કોઈ પણ પદાવલીની વાત કરો તો એની અંદર 1 હંમેશા હોય જ છે, એટલે 1 તો બધા સંખ્યાનો અથવા તો બધી પદાવલીનો અવયવ
હોય છે, પણ એને જો જરૂર પડે તો જ લખવામાં આવે છે, નકર લખવામાં આવતો નથી. ઓકે, અવયવો કઈ રીતે પાડી શકાય? તો અહીં અવયવો પાડવાની રીત આપેલી છે કે તમે આવી બેઝિક 3 રીતે અવયવો પાડી શકો છો. તો એની અંદરથી પહેલી રીત એટલે કે સામાન્ય અવયવો શોધીને. સામાન્ય અવયવો શોધવાના કોઈ પણ 2 પદાવલી આપેલી હોય તો એની અંદર જે સરખું આવતું હોય એને સામાન્ય કહેવાય. કોઈ પણ 2 પદાવલીની અંદર સરખું આવતું હોય તો એને સામાન્ય અવયવ કહેવાય. તો તમે આવી રીતે સામાન્ય અવયવ શોધીને પણ અવયવીકરણ કરી શકો છો. એના પછી નેક્સ્ટ રીત એટલે કે પદોની પુનઃગોઠવણી કરીને. જે પદ આપેલા હોય એની અંદર તમે પદની પુનઃગોઠવણી કરો, સરવાળાની નિશાની લગાડો, બાદબાકીની નિશાની લગાડો, પણ બહુપદીમાં કોઈ જ પ્રકારનો ફેરફાર થવો જોઈએ નહીં. એ અહીં ખાસ યાદ રાખવાનું રહેશે આપણે. આ હતી બીજી રીત. એના પછી જોઈએ આપણે નેક્સ્ટ ત્રીજી રીત, પદાવલીનું સ્વરૂપ a વધતા b² જેવું, a b² જેવું અને a b અને a b જેવું છે તે સમજીને. તો તમે આવી રીતે પણ પદાવલીના અવયવ પાડી શકો છો. આ સૂત્ર આપણે આગળ જોઈ ગયા કે કોઈ પદાવલી a વધતા b² જેવી દેખાતી હોય તો તમે a b² લખી શકો છો. કોઈ પદાવલી a b² જેવી દેખાતી હોય તો તમે a b² લખી શકો છો. અને a b અને a b જેવી કોઈ પદાવલી દેખાતી હોય તો તમે a b અને a b પણ લખી શકો છો. જેના સૂત્ર આપણે આના આગળના ચેપ્ટરમાં વર્ગ અને વર્ગમૂળની અંદર પણ શીખી ગયા છીએ. તો અત્યારે આપણે આટલે સુધી રાખશું. નેક્સ્ટ મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી થેન્ક યુ. આવજો.